હલો ફ્રેન્ડ્સ, આજે આપણે આવી ગયા છીએ ટેન્ડા N300નું રાઉટર લઈને, જેને નવું જ છે. આગળ અનબોક્સિંગ કરીને એનું કન્ફિગરેશન ને કઈ રીતના છે એ રીતના જોઈએ છે. ઓપન કરતા તો પહેલાં એની બે ગાઈડલાઇન્સ જે આવશે, એક એનું વાઈફાઈ રાઉટર આવશે, એડોપ્ટર જે છે 9 વોટ 0.6 એમ્પિયર અને એક લેન કેબલ આવશે. ફ્રેન્ડ્સ, હું ધર્મેશ રામપરિયા તમારા માટે ટેન્ડા જેમાં બાય ડિફોલ્ટ અત્યારે આપણે એ રીતના છે ટેન્ડાનું વાઈફાઈમાં જઈને પહેલાં ટેન્ડા રાઉટર આપણે કનેક્ટ કરીશું, જે કે મારે ઓલરેડી કનેક્ટ કરેલું જ છે. સેકન્ડરી એમાં આપણે પહેલાં કંટ્રોલ પેનલમાં એક વ્યૂ નેટવર્ક સ્ટેટસ એન્ડ ટાસ્ક મળશે. એ આપણે જે વાઈફાઈ ટેન્ડા નામ ઉપર તમે ક્લિક કરશો તો તમારે બેઝિક ડિટેલ્સમાં જવાનું. ડિટેલ્સમાં તમને જે ગેટવે દેખાશે એના ઉપર ક્રોમમાં આપણે જઈને એમાં આપણે 192.168.0.1 આઈડી પર 0.1 ઉપર આઈપી જોઈશે. પહેલાં તમે ફર્સ્ટ પેજ આવશે, એમાં તમારે 3 ઓપ્શન દેખાશે: ડાયનેમિક અને સ્ટેટિક આઈપી. સેકન્ડરી નીચે તમને વાઈફાઈનું નામ નહીં આપણે નીચે અત્યારે નામ રાખી પાસવર્ડમાં તમે કોઈ પણ નાખી શકો. જે આઈપી છે તમારા યુઝર આઈએસપી જે હોય છે એ હવે ડાયનેમિક આવે છે, સ્ટેટિક ત્રણ બે વસ્તુ. આ રીતના હવે આપણે વાઈફાઈનું નામ અને પાસવર્ડ તો બી સેટ થઈ ગયું છે. પાછું આપણે વાઈફાઈમાં જઈને વાઈફાઈ કનેક્ટ કરાવવાનું છે. જે આપણે નામ આવશે નામ આવશે અને તમને પાસવર્ડ જે પૂછશે ત્યાં તમારે પાસવર્ડ જે ટાઈમ આપણે ત્યાં બાય ડિફોલ્ટ જે રાખો તમારો પાસવર્ડ નાખવાનો રહેશે. આ રીતના પાસવર્ડ રાખીને નેક્સ્ટ આપી દેવાનું રહેશે. આ રીતના તમારું વાઈફાઈ ઓપન થઈ ઓપ્શન આવે છે. ઇન્ટરનેટ સેટિંગ આવે છે. એમાં 3 ઓપ્શન હોય છે: BBB, ડાયનેમિક અને સ્ટેટિક આઈપી. BBB જે તમારા આઈએસપી તમને પ્રોવાઈડ કરે છે. ડાયનેમિક અથવા સ્ટેટિક આઈપી કોઈ પણ તમારા આઈએસપી તમને પ્રોવાઈડ કરે છે. વાયરલેસ સેટિંગ આવે છે. એમાં ટેસ્ટ મોડ આપણે જે વાઈફાઈ નેમ એન્ડ પાસવર્ડ એમાં તમારે ટેસ્ટ મોડ તમે નામ રાખ્યું છે, બાય ડિફોલ્ટ આપણે પાસવર્ડ રાખ્યું છે. અહીંથી તમે વાઈફાઈ હિડન કરી શકો છો, જેથી તમારા વાઈફાઈનું કોઈ પણ તમે મોબાઈલમાંથી ગમે એમાં વાઈફાઈ સર્ચ કરો તો તમારું નામ અહીંથી તમે મલ્ટી એસએસઆઈડી સેટ કરી શકો છો, જે તમારે ડબલ વાઈફાઈના નામ દેખાશે. એક તમારે ટેસ્ટ મોડ રાખ્યું હોય તો આપણે જે એક્સટેન્ડર નહીં રાખીએ છીએ એ રીતના દેખાશે. એ પણ હું તમને દેખાડી દઉં છું. ઓકે કરશો તો તમારે બે રીતના ધ્યાન રાખશે. વાઈફાઈમાં જશો તમે આ રીતના તમને બે નામ દેખાડવાના છે: ટેન્ડા એક્સટેન્ડર અને એક ટેન્ડા મોડ. આપણે જે બે નામ રાખ્યા છે. સેકન્ડરી આવશે, વાઈફાઈનું શેડ્યુલ આવશે, જે દરમિયાન તમારે વાઈફાઈ તમારું બંધ કરવું હોય તેના માટે. પછી આપણે બેન્ડવિડ્થ કંટ્રોલ. બેન્ડવિડ્થ કંટ્રોલમાં જેટલા તમારા યુઝર કનેક્ટ થશે એ તમને દેખાશે. અહીંથી તમે કોઈ પણ યુઝરને તમે બ્લોક કરી શકો છો. સપોઝ કે હું મારો મોબાઈલ જે કનેક્ટ કરું આ રીતના તમને તમારા બીજા કોઈ પણ યુઝર તમે કનેક્ટ કર્યા. અહીંથી તમે સ્પીડ લિમિટ પણ કરી શકો છો. આ ડાઉનલોડ સ્પીડ છે, જેમાં તમે કોઈ પણ 128, 512, 256 કોઈ પણ ડાઉનલોડ કરી શકો છો, લોક કરી શકો છો. અથવા અહીંથી તમે બ્લોક કરો છો તો એ તમે નીચે ઓકે આપી દેશો એટલે તમારો મોબાઈલ બ્લોક થઈ જશે. જે ભાઈનું વાઈફાઈ કનેક્ટ બ્લોક થઈ જશે. પાછો એને કનેક્ટ કરવા માટે તમારે અહીંથી રિમૂવ કરવાનું રહેશે. ફોર્થ ઓપ્શન છે વાયરલેસ રિપીટર. એમાં તમારું યુનિવર્સલ રિપીટર આવશે અને સેકન્ડ આવશે એપી મોડ. યુનિવર્સલ રિપીટર એટલે કઈ રીતના વર્ક કરે છે કે બીજું વાઈફાઈ જે હોય એની હારે વિધાઉટ કેબલ તમારે આ વાઈફાઈ કનેક્ટ કરવું હોય તો મારે સપોઝ છે અત્યારે ઇન્સ્ટા ગ્લોબલ છે, જેમાં મારે ઇન્ટરનેટ એક્સેસ મળે. આ વાઈફાઈ મારે કનેક્ટ કરવું હોય તો એને મારે ક્લિક કરીને કમી કરી દઈશ એટલે એ જ આઈડી જે આપણું પહેલું રાઉટર છે એમાં બીજું રાઉટર કનેક્ટ કરવું હોય તો વિધાઉટ કેબલ આ રાઉટર કનેક્ટ થઈ જશે. અને સેકન્ડ આવે છે એનો એપી મોડ, જે બાય ડિફોલ્ટ આપણે એપી મોડમાં તમે કન્ફિગર કરો એ રીતના છે. સેકન્ડરી છે તમારે મેક ઉપર કોઈ પણ
મોબાઈલ કનેક્ટ કરવો અથવા ડિસેબલ રાખવો તો નેટ ઉપર તમે કરી શકો છો. અહીંયા તમારા આવશે પોર્ટ ફોરવર્ડિંગ આવશે, જે તમારા કેમેરા માટે કોઈ પણ યુઝ કરવાનો લાસ્ટ ઓપ્શન એડમિનિસ્ટ્રેશનમાં તમારા આ રીતના આવશે. જ્યાંથી તમે લેન પરમેનન્ટ લેનમાં તમે આઈપી તમારે ચેન્જ કરી શકો છો. તમારે બાય ડિફોલ્ટ રાખવાનો હોય તે બાય ડિફોલ્ટ 0.1 છે, આપણે અહીંયા 1.1 કરીએ છીએ. જેથી તમારું આઈપી રાઉટર આપ્યું છે એ 1.1 ની સિરીઝમાં તમારું રાઉટર પર થઈ જશે. એ પણ વન ટાઈમ રિબૂટ થશે આઈપી ચેન્જ કર્યા બાદ. તમે જોઈ શકો છો કે અત્યારે બાય ડિફોલ્ટ ઓટોમેટિક બંધ થઈ ગયા છે. જે આપણે આવશે એડમિનિસ્ટ્રેશન, જેમાં ન્યૂ પાસવર્ડ પર તમારો લોગિન પાસવર્ડ છે એ તમે બાય ડિફોલ્ટ આપણે એડમિન રાખીએ છીએ. તમે લોગિન કરશો ત્યારે તમારું રાઉટર, ત્યારે તમને લોગિન પાસવર્ડ પૂછશે. સપોઝ કે મેં અત્યારે ઓકે કરી દીધું તો આ રીતના પેજ આવશે અને તમને લોગિન પાસવર્ડ પૂછશે. એમાં તમે તમારો એડમિન એમાં પેલું છે